नमस्ते विद्यार्थी मित्रों, तो फरी पाछु मारी यूट्यूब चैनल में आपनो हार्दिक स्वागत करूँ छू। तो आपणे गया लेक्चर में चेप्टर 6 नी शुरुआत करी थी विज्ञापन पत्र, जेमां आपणे प्रस्तावना, अर्थ, व्याख्या, विज्ञापन पत्रना लक्षणों अने विज्ञापन पत्र माटे जरूरी माहिती जोई गया। हवे आपणे जोवानुं छे 6.3 विज्ञापन पत्र में समावामां आवती विगतो। जोईए तो खूब ज सामान्य सवाल छे। सवाल में एवं कहेवा मांगे छे कि विज्ञापन पत्र ज्यारे पण तैयार थाय त्यारे एमां कई कई माहिती दर्शाववामां आवशे। तो सौथी पहेला आपणे सामान्य प्रस्तावना आपी छे। विज्ञापन पत्र कंपनीनी जामीनगीरीमां रोकाण करवा जाहिर जनताने आमंत्रण आपतो दस्तावेज छे, जेना माटे रोकाणकारोनो विश्वास जळवाई रहे ते प्रमाणे अहींया कंपनीनी सचोट अने चोक्कस माहिती आपवी पड़शे। तो जोईए कई कई माहिती आवशे। पहेलो मुद्दो छे कंपनीनुं नाम। तो सौथी पहेलो मुद्दो छे कंपनीनुं नाम, के जेमां विज्ञापन पत्रमां सौथी पहेला कंपनीनी माहिती आपवामां आवशे, के जेमां छे कंपनीनुं नाम। बीजुं कई छे, कंपनीनी रजिस्टर्ड ऑफिस, एनुं सरनामું। तो तमने ख्याल छे रजिस्टर्ड ऑफिस एटले के कंपनीनी मुख्य ऑफिस, के ज्यांथी तमाम प्रकारनी कायदाकीय वहीवटी बाबतो काम करवामां आवतुं होय। तो पहेलो मुद्दो हतो नाम, बीजो मुद्दो हतो रजिस्टर्ड ऑफिसनुं सरनामું। ત્યારબાદ છે ત્રીજો મુદ્દો, કંપની સેક્રેટરી, મુખ્ય વિત્ત અધિકારી, ઓડિટર, કાનૂની સલાહકારો, બેન્કર, ટ્રસ્ટી, બાહેંધરી દલાલોના તથા અન્ય વ્યક્તિઓના નામ અને સરનામા। હવે સમજીએ શું કહેવા માગે છે। પહેલું કહે છે કંપની સેક્રેટરી, બીજું કહે છે મુખ્ય વિત્ત અધિકારી। વિત્ત એટલે કે સલાહકાર, નિષ્ણાત અધિકારીઓ હોય તેવા વ્યક્તિઓ। પછી કહે છે ઓડિટર, કંપનીના હિસાબો રાખનાર વ્યક્તિ। પછી કહે છે કાનૂની સલાહકારો, તો એ વિત્ત અધિકારી અને કાનૂની સલાહકાર છે, આમ જોઈએ તો સરખા જ કહેવાય। પરંતુ વિત્ત અધિકારી છે જે કંપનીની તમામ પ્રકાર શું કરે છે, મદદ કરે છે, જ્યારે કાનૂની સલાહકારો જ્યારે કાયદાકીય બાબતો ઊભી થાય ત્યારે સલાહ કે સૂચનો આપે છે। ત્યાર પછી કહે છે બેન્કર, એટલે કે બેન્કો, કારણ કે કંપની જેટલી પણ મૂડી ભેગી કરવાની છે તમામ મૂડી બેન્કમાં જમા થશે, કંપની ક્યારેય પણ રોકડી રાખશે નહીં। આ સાથે ટ્રસ્ટીઓ છે અને દલાલો છે, તો આ બધી જ વ્યક્તિઓ છે કે જે અગત્યની છે, કોના માટે, કંપની માટે। તો આ તમામ વ્યક્તિઓના નામ અને તેમના સરનામા પણ અહીંયા વિજ્ઞાપન પત્રમાં દર્શાવવામાં આવે છે। શા માટે, કારણ કે આ બધા વ્યક્તિઓની માહિતીના આધારે પણ રોકાણકારો નક્કી કરે છે કે આમાં કયા કયા વ્યક્તિઓ છે કે જે વિશ્વાસપાત્ર છે, કોની અંદર, કંપનીની અંદર। ચોથો મુદ્દો કહે છે ભરણા ખુલવાની અને બંધ થવાની તારીખ, જામીનગીરી ફાળવણી અને નાણાં પરત અંગેનો સમય। હવે આ મુદ્દો સમજો, આ મુદ્દો અગત્યનો છે। પહેલાં હું કહે છે ભરણા ખુલવાની અને ભરણું બંધ થવાની તારીખ, એ કહેવા શું માગે છે, ઉદાહરણ તરીકે હું તમારી પાસેથી 100 રૂપિયા મંગાવું છું, બરાબર છે, તો અહીંયા કંપની પણ એવી રીતે 100 રૂપિયા મંગાવે તો છે, પણ ક્યારથી જમા કરાવવાના છે અને ક્યાં સુધી જમા કરાવવાના છે એનો ચોક્કસ સમય આપવો પડે। તો ઉદાહરણ તરીકે આજેથી મેં તમારી પાસે રૂપિયા મંગાવ્યા છે અને 5 દિવસ માટે, તો 5 દિવસનો તમને સમય મળ્યો છે, તો આજ છે આજે ભરણું ખુલ્યું કહેવાય અને 5 દિવસ પછી ભરણું શું થશે, બંધ થશે। તો આ માહિતી પણ કંપની ક્યાં આપે છે, વિજ્ઞાપન પત્રમાં આપે છે। ત્યાર પછી કહે છે જામીનગીરીની ફાળવણી। તો હવે રોકાણકારોએ જેટલા પણ શેર માટે અરજી કરેલી છે એ અરજીની શું થાય પછી ફાળવણી થાય, શેના આધારે, રોકાણકારોએ કરેલા શેરની, સોરી, લોકોએ કરેલા શેર ખરીદવા માટેની અરજીને આધારે। અને જે લોકોના શેર શું થશે, નામંજૂર થાય એટલે કે કંપની સ્વીકારે નહીં, તો એમને નાણાં શું આપવા પડશે, પરત આપવા પડશે। તો આ તમામ પ્રકારની માહિતી કેમ આપવામાં આવે છે, વિજ્ઞાપન પત્રમાં આપવામાં આવે છે। અને અહીંયા જે આ ચોથા મુદ્દાની તમામ માહિતી છે એ તમામ કાર્યવાહી આઈપીઓ પ્રમાણે થાય છે, કેના પ્રમાણે થાય છે, આઈપીઓ, ઇનિશિયલ પબ્લિક ઓફરિંગ।
ત્યાર પછી પાંચમો મુદ્દો છે બેંકમાં અલગ ખાતું ખોલાવી ભરણામાં આવેલ તમામ નાણાં તે જ ખાતામાં મૂકવામાં આવશે તે અંગે સંચાલક શું આપે છે નિવેદન આપે છે તો હમણાં આપણે વાત કરીએ ત્રીજા મુદ્દામાં બેન્કરમાં કે કંપની જેટલી પણ મૂડી ભેગી કરશે એ બધી બેંકમાં જમા કરાવશે ખાતા ખોલાવીને ક્યારેય પણ રોકડી મંગાવશે નહીં તો એના માટે સંચાલકોનું નિવેદન આપવામાં આવશે અને એ નિવેદન પણ અહીં મૂકવામાં આવે છે છઠ્ઠો મુદ્દો કહે છે બાહેંધરી કરાર અંગેની તમામ વિગતો હવે આ મુદ્દો આપણે આ જ ચેપ્ટરમાં છેલ્લે શીખવાના છીએ છેલ્લો પ્રશ્ન છે આ પાઠનો પણ એની પહેલાં તમને ટૂંકમાં માહિતી આપી દઉં બાહેંધરી કરાર કોને કહેવાય ઉદાહરણ તરીકે આપણે 10,000 રૂપિયાની જરૂર છે અને આપણે આ 10,000 રૂપિયા આપણા કોઈ ભાઈ પાસેથી લેવાના છે પરંતુ એ ભાઈ પાસેથી આપણે વધુમાં વધુ 7,000 રૂપિયા લઈ શકીએ તેમ છીએ કારણ કે એની પાસે પણ એટલા જ રૂપિયા છે તો જે 3 રૂપિયા આપણી પાસે આવે તેમ સોરી 3,000 રૂપિયા આપણી પાસે આવે તેમ નથી તો આ જે 3,000 રૂપિયા છે એ ઘટે છે કોની અંદર 10,000 રૂપિયાની અંદર તો આ જે 3,000 રૂપિયા છે આપણે મેળવવા માટે શું કરવું પડશે કરાર કરવા પડશે કોની સાથે કોઈ અન્ય વ્યક્તિ સાથે અને અહીંયા એવી રીતે જ કંપની પણ શું કરે છે કે રોકાણકારો પાસેથી જેટલા પ્રમાણમાં શેરમૂડી ભેગી ન થાય તો જેટલી મૂડી બાકી છે ભેગી કરવાની એ બધી મૂડી ભેગી કરવા માટે બાહેંધરી કરાર કરવામાં આવે છે કોની સાથે દલાલો સાથે ત્યાર પછીનો મુદ્દો છે સાતમો સંચાલકોની ઓડિટર્સની ભરણાના બેન્કર્સની નિષ્ણાંતોની અને અન્ય તમામ સંબંધિત અધિકારીઓની સંમતિઓ મેળવવી તો જો અહીંયા ત્રીજા મુદ્દામાં શું કીધું કે તમામ અધિકારીઓ વ્યક્તિઓના નામ અને સરનામ આવશે અને ત્યારબાદ સાતમામાં એ જ મુદ્દો કહે છે કે આવા તમામ વ્યક્તિઓ છે કે જેમની અધિકારોની સંમતિ પણ લેવામાં આવશે શા માટે કારણ કે આ તમામ વ્યક્તિઓ એવા છે કે જે કંપનીમાં ચોક્કસ અને મહત્ત્વની પ્રક્રિયા કરી રહ્યા છે કોના માટે મૂડી ભંડોળ ભેગું કરવા માટે તો એ બધાની સંમતિ પણ લેવામાં આવશે કે એ લોકો આ જે તે મૂડી ભંડોળ ભેગું કરી રહ્યા છે તેમાં એ લોકોની સંમતિ મૂકવામાં આવશે ત્યારબાદ આઠમો મુદ્દો કહે છે ભરણા અંગે અધિકૃત અધિકારી અને તેના અંગે ઠરાવ અંગેની માહિતી તો ભરણા અંગે અધિકૃત અધિકારી એટલે કોણ કહેવાય કા લીડ મેનેજર કહેવાય કે સિન્ડિકેટ મેમ્બર કે જે જ્યારે પણ ભરણું ભેગું થાય એટલે કે મૂડી ભેગી થાય ત્યારે તમામ પ્રકારની કાર્યવાહી કરે છે તો એમની પણ નિમણૂક અંગેની ઠરાવની માહિતી આપવામાં આવે છે નવમું કહે છે જામીનગીરી ભરણાની વેચણીની પ્રક્રિયા અને તે અંગેનું સમયપત્રક હવે જો આ મુદ્દો નવમો મુદ્દો છે કે જે આગળ આપણે જોઈએ કે ચોથો મુદ્દો એની સાથે જોડાયેલો છે જો ત્યાં પણ એક શબ્દ એવો હતો જામીનગીરીની ફાળવણી અને અહીંયા પણ એવો છે કે જામીનગીરી ભરણાની વેચણીની પ્રક્રિયા અને તેનું સમય પત્રક તો કંપની જેટલી પણ મૂડી ભેગી કરે છે રોકાણકારોના અરજીના આધારે એનું શું કરે પછી વેચણી કરે ઉદાહરણ તરીકે આપણે 500 શેર ખરીદવા અરજી કરી છે તો કંપની આપણા 500 શેર પણ મંજૂર કરી શકે અથવા તેની કરતાં ઓછા શેર પણ મંજૂર થઈ શકે તો જે પણ મંજૂર થાય એ તમામ પ્રક્રિયા કેમાં થાય છે શેર વહેંચણીની પ્રક્રિયામાં અને તે માટેની જે પણ સમય પ્રક્રિયા છે સમયપત્રક છે એ બધી માહિતી મૂકવામાં આવશે દસમું કહે છે કંપની ધારા મુજબ કંપનીનું મૂડી માળખું કંપની ધારા મુજબ કંપનીનું મૂડી માળખું તો આ મૂડી માળખામાં શું આવશે કંપનીની કુલ મૂડી કેટલી છે ત્યારબાદ કંપની કેટલી મૂડી બહાર પાડશે એના આધારે કેટલી મૂડી ભરપાઈ કરશે અને કેવી રીતે કામ ચલાવશે મૂડીનું એ તમામ માહિતી એ મૂડી માળખામાં આપવામાં આવે છે ત્યાર પછી 11મું કહે છે જાહેર ભરણાનો હેતુ શરતો અને અન્ય જરૂરી બાબતો હવે જો અહીંયા પાછો એક શબ્દ એવો છે જાહેર ભરણાનો હેતુ જાહેર ભરણો એટલે કે કંપની જે મૂડી ભેગી કરવાની છે એ મૂડી શા માટે ભેગી કરવા માગે છે તો એ હેતુ એની શરતો અને અન્ય જરૂરી માહિતી પણ અહીંયા આપવામાં આવે છે 12મો મુદ્દો કહે છે કંપનીનો મુખ્ય ઉદ્દેશ અને વર્તમાન ધંધો ક્યાં ચાલી રહ્યો છે તે સ્થળ પ્રોજેક્ટ અમલીકરણ અંગેનો કાર્યક્રમ આ બધી માહિતી અહીંયા આપવામાં આવે છે હવે 12મા મુદ્દામાં શું કહેવા માગે છે કે કંપની કયા હેતુથી શરૂ થઈ છે
એનો વર્તમાન સમયમાં ધંધો કયો છે, ધંધો કયા સ્થળ પર ચાલી રહ્યો છે. કારણ કે અમુક વાર શું હોય છે કે રજિસ્ટર ઓફિસ પણ કોઈ બીજા રાજ્યમાં આવેલી હોય અને તેનો ધંધો પણ કોઈ અન્ય રાજ્યમાં ચાલતો હોય અથવા અન્ય સ્થળ પર ચાલતો હોય, આવું પણ બની શકે. તો જે પણ કાર્ય હોય, જે પણ કામ હોય, એ તમામ પ્રકારની માહિતી, તેનું સ્થળ, તેના પ્રોજેક્ટ માહિતીની પ્રોજેક્ટની માહિતી, આ બધી માહિતી આપવામાં આવશે. ત્યારબાદ 13મું કહે છે પ્રોજેક્ટ અંગે. હવે આ સમજો, અહીંયા પ્રોજેક્ટમાં શું હોય, સામાન્ય ભાષામાં વાત કરવી હોય, પહેલાં આપણે ઉદાહરણ લઈ લઈએ. તમને કોઈ એક પ્રોજેક્ટ વિશે કામ કરવાનું કહેવામાં આવે અને આ પ્રોજેક્ટમાં 5 સભ્યો ભેગા કરવાનું કહેવામાં આવે તો 5 સભ્યો ભેગા થઈને શું કરશે, ચર્ચા વિચારણા કરશે કે એના માટે કયો પ્રોજેક્ટ બનાવવો છે, એના માટે કેટલા રૂપિયાની જરૂર પડશે, એમાં આપણે કયો વિષય મૂકીશું પ્રોજેક્ટમાં, કઈ રીતે કામ કરીશું, કોને કોને કેટલું કામ આપીશું, આ બધું વિચારીએ છીએ. કોના માટે? પ્રોજેક્ટ તૈયાર કરવા માટે. તો એની જેમ અહીંયા પણ જે કંપનીનો જે પ્રોજેક્ટ છે એના માટે જેટલી પણ જેટલી પણ ઈચ્છાઓ કે જે પણ કાર્ય છે એ તમામ માહિતી અહીંયા આપી દેવામાં આવે છે. જોઈએ તો કઈ કઈ માહિતી છે. પહેલું કહે છે સંચાલકોનો ખ્યાલ, એટલે કે સંચાલકો શું વિચારે છે આ પ્રોજેક્ટ વિશે, તેમાં રહેલા જોખમો, કારણ કે કોઈ પણ કાર્ય હોય એમાં જોખમ રહેલું હોય છે. બીજું કહે છે પ્રોજેક્ટ માટે રાહ જોવાનો સમય, તો કોઈ પણ કાર્ય કરવાનું હોય તો ડાયરેક્ટ તૈયાર થઈ જાય નહીં, એના માટે સમય હોય. અને કંપનીનું કામ કેવું છે કે જેમાં કોઈ નાનું અમથું કામ ન હોય, ખૂબ જ મોટું કામ હોય, 2 વર્ષ 3 વર્ષ 4 વર્ષ 5 વર્ષ, એ પ્રમાણે શું હોય, પ્રોજેક્ટનો સમય પૂરો થવાનો સમય હોય. પછી કહે છે પ્રોજેક્ટમાં થયેલી પ્રગતિ, પ્રોજેક્ટ પૂરો થવાનો સમય, આ બધી માહિતી અહીં આપવામાં આવે છે. અને છેલ્લા મુદ્દામાં કહે છે કે વિજ્ઞાપન પત્ર પ્રગટ થવા અગાઉના 5 વર્ષ દરમિયાન કંપનીના સ્થાપક સામે કોઈ દાવો પડતર હોય. હવે સમજો શું કે અહીંયા વિજ્ઞાપન પત્ર પ્રગટ એટલે કે બહાર પડવાનું છે, એના અગાઉના 5 વર્ષ દરમિયાન કંપનીના સ્થાપક સામે જો કોઈ દાવો પડતર હોય, એટલે કે તેની સામે કોઈ કેસ થયો હોય, કોની અંદર, અદાલતની અંદર, કોઈ કાનૂની કાર્યવાહી થયેલી હોય, સરકારી વિભાગ દ્વારા સ્થાપકો સામે કોઈ દાવો કરવામાં આવ્યો હોય, કે કોઈ કાનૂની કાર્યવાહી કરવામાં આવેલી હોય, તો તે અંગેની પણ બધી માહિતી આપવી પડે છે. કોની અંદર? વિજ્ઞાપન પત્રની અંદર. શા માટે? તો અહીંયા આપણે હમણાં ઉપર જોઈ ગયા હતા કે જેટલા પણ વ્યક્તિઓની માહિતી આપી છે, એમના નામ, સરનામા, તેમની સંમતિઓ, તો સાથે સાથે આ બધા જ વ્યક્તિઓ કોઈ અન્ય કાયદેસર કાર્યવાહી કે અદાલતીય કાર્યવાહીમાં જોડાયેલા નથી કે તેની સામે કોઈ કેસ ચાલતો નથી, એની પણ તમામ પ્રકારની માહિતી આપવી પડે છે. અહીંયા આ બધી માહિતી આપવાનું કારણ શું છે? કારણ કે અહીંયા રોકાણકારો એના આધારે શું કરે છે, રોકાણ કરવાનો નિર્ણય લે છે, એટલા માટે. તો પ્રોજેક્ટ અંગેની પણ તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. ત્યાર પછી છે 14મો મુદ્દો કે જેમાં શું કહે છે, જોઈએ લઘુત્તમ ભરણા અંગેની વિગતો. લઘુત્તમ ભરણા અંગેની વિગતો, તો લઘુત્તમ ભરણું કોને કહેવાય? ઉદાહરણ તરીકે કંપનીએ 10 લાખની શેરમૂડી બહાર પાડી હોય અને આ 10 લાખની મૂડીમાંથી એને ધંધો શરૂ કરવા માટે ઓછામાં ઓછા 8 લાખ રૂપિયાની જરૂર તો છે જ, તો 8 લાખ રૂપિયા શું કહી શકાય, લઘુત્તમ ભરણું કહી શકાય. એટલે કે ટૂંકમાં વ્યાખ્યા આપી હોય, ધંધો વ્યવસ્થિત શરૂ થઈ શકે એટલી પર્યાપ્ત મૂડી કંપની ભેગી કરે, કોની પાસેથી, જાહેર જનતા પાસેથી, જેને શું કહે છે, લઘુત્તમ ભરણું. તો તેની માહિતી. ત્યારબાદ કહે છે પ્રીમિયમ તરીકે જો કોઈ રકમ ચૂકવવાની હોય તો તેની બાબતો. હવે પ્રીમિયમ શું છે તો આપણે સમજી લઈએ, કંપની ટોટલ 3 રીતે શેર બહાર પાડે. કેટલી રીતે શેર બહાર પાડે છે? 3 રીતે. પહેલું છે મૂળ કિંમતે. મૂળ કિંમત એટલે કે 100 રૂપિયા શેરની કિંમત હોય અને 100 રૂપિયા જેને બહાર પાડવામાં આવે તો આને કઈ કિંમત કહેવાય? મૂળ કિંમતે. બીજું કહે છે પ્રીમિયમથી બહાર પાડવામાં આવતા શેર, તો આ શેર કેવા કહેવાય? 100 રૂપિયા શેરની કિંમત હોય અને 10% એની પર શું લગાવવામાં આવે? પ્રીમિયમ લગાવવામાં આવે. તો 100 રૂપિયા + 10% પ્રીમિયમ એટલે કેટલા રૂપિયા થયા? 10 રૂપિયા. તો 110 રૂપિયે શેર બહાર પાડવામાં આવે છે. તો 100 રૂપિયા શેરની મૂળ કિંમત છે અને +10 રૂપિયા શું છે?
પ્રીમિયમની રકમ. ત્રીજું કહે છે વટાવથી શેર બહાર પાડવામાં આવે, તો વટાવથી કોને કહેવાય, એટલે કે ડિસ્કાઉન્ટ. 100 રૂપિયા શેરની મૂળ કિંમત હોય અને કંપની 10% શું આપે, ડિસ્કાઉન્ટ આપે, વટાવ આપે, તો કેટલા રૂપિયા થશે, 90 રૂપિયા. 100 રૂપિયા મૂળ કિંમત માઇનસ 10 રૂપિયા વટાવ, એટલે કે 90 રૂપિયા શેર બહાર પાડે. તો 3 રીતે કંપની શું કરે છે, શેર બહાર પાડે છે. તો જે પણ પ્રક્રિયા હોય એની માહિતી આપવામાં આવશે. ત્યારબાદ કહે છે રોકડ સિવાય કોઈ શેર આપેલ હોય તો તે અંગેની વિગતો પણ અહીં આપવામાં આવે છે. તો રોકડ સિવાય કોઈ શેર આપેલો હોય એટલે કે કંપનીએ જો કર્મચારીઓને બોનસ શેર સ્વરૂપે આપેલા હોય, સ્વેટ ઇક્વિટી શેર તરીકે આપેલા હોય, તો તમામ પ્રકારની માહિતી પણ અહીં આપવામાં આવશે. 15મું કહે છે સંચાલક મંડળની વિગતો. તો કંપનીનું જે સંચાલક મંડળ છે એટલે કે તમામ સંચાલકોના નામ, તેમના સરનામા, તેમનો ધંધો, આ બધી માહિતી આપવામાં આવશે. તેમની નિમણૂક, તેમનું વેતન, તેમને કેટલું મહેનતાણું મળશે અને અન્ય કંપનીમાં તેનું કોઈ પણ હિત હોય તો એ અંગેની તમામ માહિતી આપવામાં આવશે. હવે જો આ 15મો મુદ્દો છે, તમને ખ્યાલ છે આપણે ચેપ્ટર 3 કંપનીની સ્થાપના વિધિમાં આપણે જે દસ્તાવેજ તૈયાર કરીએ છીએ, આવેદનપત્ર, નિયમનપત્ર, સંચાલકોની યાદી, સંચાલકોના સોગંદનામા, તે આખો મુદ્દો આ છે. તો એ બધી માહિતી ક્યાં આપવામાં આવશે, વિજ્ઞાપન પત્રમાં આપવામાં આવશે. ત્યારબાદ 16મો મુદ્દો કહે છે સ્થાપકોની યોગદાન અંગેની માહિતી. તો કંપનીની સ્થાપના સમયે સ્થાપકોએ જે પણ યોગદાન આપેલું હોય, કોના માટે, કંપનીની સ્થાપના માટે, એની પણ માહિતી આપવામાં આવે. યોગદાન આપવું એટલે કે એ લોકોએ કેટલું રોકાણ કર્યું છે કોની અંદર, કંપનીની અંદર, તેની પણ અહીંયા માહિતી આપવામાં આવે છે. ત્યારબાદ 17મો કહે છે કે ધંધો ચાલુ હોય તેવી કંપનીઓએ વધારાની નીચેની વિગતો જણાવવી પડે છે. હવે સમજાય શું કહે છે, ઉદાહરણ તરીકે કોઈ એક કંપની છે એક્સ વાય ઝેડ, કે 10 વર્ષ પહેલાં શરૂ થઈ હતી ત્યારે પણ તેણે શેર બહાર પાડ્યા હતા અને ફરી પાછા આજે શેર બહાર પાડવા માગે છે, તો આ કંપની કેવી કહેવાય, શરૂ છે એમ કહેવાય, 10 વર્ષ જૂની કંપની છે. અને જો તે કંપની ફરી પાછા શેર બહાર પાડવા માગતી હોય તો એને શું કરવું પડશે, તો એણે કંપનીના જે 10 વર્ષ છે એની માહિતી આપવી પડશે. તો કઈ કઈ માહિતી આવશે જોઈએ તો કંપનીનું નફા નુકસાન ખાતું, પાકું સરવૈયું, એ અંગેનો ઓડિટરનો અહેવાલ, એટલે કે હિસાબ બોરજો કરવા પડશે, કોની સામે, રોકાણકારો સામે. બીજું કહે છે વિજ્ઞાપન પત્ર બહાર પાડ્યાના અગાઉના 5 વર્ષના નફા નુકસાનની વિગતો અને ગૌણ શાખાના અહેવાલો. ગૌણ શાખા એટલે કે જો કંપનીની કોઈ બીજી શાખાઓ ચાલતી હોય તો એની માહિતી આપવી પડશે. અને ત્રીજું કહે છે કે મેળવેલ જામીનગીરીઓનો ઉપયોગ પ્રત્યક્ષ કે પરોક્ષ જેમાં પણ કરવાનો હોય તે ધંધા અંગેની માહિતી. તો અહીંયા શું કહેવા માગે છે કે જો કોઈ કંપની શરૂ છે અને તો પણ મૂડી ભેગી કરવા માગે છે તો એણે કંપનીના હિસાબો, નફા નુકસાનની માહિતી, છેલ્લા 5 વર્ષની ગૌણ શાખાના અહેવાલો અને સાથે જે પણ મૂડી ભંડોળ ભેગું કરવાની છે એ કઈ જગ્યાએ વાપરવાનું છે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે, આ તમામ માહિતી આપવામાં આવે છે. ત્યાર પછી 18મો મુદ્દો કહે છે કે વિજ્ઞાપન પત્રની વિગતો આ કાયદાની અને આ કાયદા એટલે કે કંપની ધારો. બીજું કહે છે સિક્યુરિટીઝ કોન્ટ્રાક્ટ એક્ટ 1956 અને સેબી એક્ટ 1992ના કોઈ પણ નિયમનું ઉલ્લંઘન કરતી નથી, તેવા પ્રકારનું શું આપશે, નિવેદન આપશે. તો આ મુદ્દામાં કહેવા શું માગે છે કે કંપનીઓ જ્યારે પણ જામીનગીરી બહાર પાડે ત્યારે એને 3 કાયદાનું ફરજિયાત પાલન કરવું પડે છે. 3 કાયદા કયા કયા, તો પહેલો કાયદો છે કંપની ધારો 2013, બીજો કાયદો છે આપેલો છે સિક્યુરિટીઝ કોન્ટ્રાક્ટ એક્ટ 1956 અને ત્રીજો કાયદો છે સેબી એક્ટ 1992. તો ત્રણેય છે કે ત્રણેય કાયદાનું પાલન થવું જોઈએ. કોઈ પણ કંપની હોય કે જે જાહેર જનતા પાસેથી મૂડી ભેગી કરવા માગતી હોય ત્યારે આ કાયદા પ્રમાણે કામ કર્યું છે, કોઈ પણ પ્રકારે નિયમોનું ઉલ્લંઘન કર્યું નથી, તે પ્રકારે શું આપવું પડશે, નિવેદન આપવું પડશે. અને છેલ્લો મુદ્દો વિજ્ઞાપન પત્રમાં જે પણ તારીખ લખવામાં આવશે તે જ વિજ્ઞાપન પત્રની પ્રકાશન તારીખ ગણાશે. તો અહીંયા શું કહે છે છેલ્લે કે વિજ્ઞાપન પત્રમાં જે તારીખ દર્શાવેલી હોય, ઉદાહરણ તરીકે આજની તારીખ દર્શાવેલી છે, તો વિજ્ઞાપન પત્ર આજે જ પ્રકાશિત એટલે કે બહાર પડ્યું છે તેમ માનવામાં આવશે.
तो आज आप टोटल 19 मुद्दा सीख्या छे अने 19 मुद्दा के जेमां कंपनी विशेनी तमाम प्रकारनी महत्वनी माहितीओ आपी देवामां आवे छे। तो आजे एटलुं ज बस। आज आपणे सवाल जोयो छे विज्ञापन पत्रमां सममां आवती विगतो 19 मुद्दा प्रमाणे। थैंक यू।